नहीं कमी
चलो युद्ध मां युद्ध छे जय भाई युद्ध छे जय भाई युद्ध छे जय भाई चलो चलो युद्ध मां युद्ध छे जय भाई I
ભરવા માંડો રે હવે નવા લગાડો રે પગલા ભરવા માંડો રે હવે નવા લગાડો રે આજ ઉઠશું કાલ ઉઠશું લંબાવો નહીં દાડા વિચાર કરતા વિઘ્નો મોટા ખચમાં આવે આડા આજ ઉઠશું કાલ ઉઠશું લંબાવો નહીં દાડા વિચાર કરતા વિઘ્નો મોટા ખચમાં આવે આડા પગલા ભરવા માંડો રે હવે નવા લગાડો રે પગલા ભરવા નર્મદા શું ગાઉં શોભા સાંજની નર્મદા
नर्मदा शूं गाऊं शोभा सांजनी यथा शक्ति
रस पान करा सेवा की धी बनती यथाशक्ति रस पान करा सेवा दृढ़ रही तू
जन्म मरण नो दृढ़ रहे जो हिम्मत रहे
रहती चढ़ती माँ, धूल उड़ी छे हाल भूंडी, दुख दा पड़ती माँ, तापी दक्षिण तट सूरत मुझ घायल अभिमान भूय तारी में चूमी, आतिश तुझ हाथ सूरत सुनानी मूरत, थया पूरा बेहा सूरत झड़ती सूरत, आतिश तुझ शूर पुरुष ने तेरू हो, शूर पुरुष ने तेरू हो, शूर पुरुष ने तेरू हो।
गौरव सेनानी, जय जय गरवी गुजरात नो अमर गायक अने अर्वाचीनों में आद्य एवा नर्मद नो जन्म ईस्वी सन 1833 24 ऑगस्ट अने शनिवारे प्रातः काले सूरत में थयो हतो। पांच वर्षना नर्मदे मुंबईना भूलेश्वर में नाना मेहतानी निशाळे एकड़ो घूंटवा मांड्यो। आठमे वर्षे यज्ञोपवीत संस्कार थया अने कुल परंपरा प्रमाणे वेद भणवानो एणे आरंभ कर्यो। वहम अने अंधश्रद्धा सामे युद्धे चढ़नार भवरणनो जोद्धो नर्मद पोतानी बाल्यावस्थामां सहज एवा वहममां मानतो हतो। ते बिकण अने शर्माळ हतो। मुंबई में बाल गोविंदनी निशाळे ते भणतो हतो त्यारे रोज निशाळनुं ताळुं खोली आँखों बंद करी पृथ्वीनो नक्शो ज्यां टांगेलो होय त्यां जई पेसिफिक महासागर माना बे नानकड़ा टापुओ पर आंगळी मूकतो। जो बराबर आंगळी मुकाई होय तो ए वर्गमां पहलो रहेशे एवो वहम राखतो। ते रामजीना मंदिरे जई प्रदक्षिणा करतो, ते काली माताना दर्शन करतो, पण अंग्रेजी केळवणीना प्रभावे तेमज मंदिरोमां वैष्णव महाराजोनी पाखंड लीला जोई मूर्ति पूजा उपरथी तेनी श्रद्धा उड़ी गई। नर्मद जेम जेम मोटो थतो गयो तेम तेने बैरानी गंध आवा मांडी। पड़ोशनी स्त्रीओनी वातो ते संताईने सांभळतो। ते श्यामळ भट्टनी श्रृंगार रसिक वार्ताओ वांचतो। स्त्री संगनी इच्छा तेनामां जन्मी न हती, परंतु कोई स्त्री साथे स्नेह बंधाए तो सारूं एवी झंखना राखतो। आखरे नर्मदे गुलाब बहु साथे घर मांड्यो। संसार मांड्या ने एक दोढ़ वर्षना गाळामां ज मृत बाळक ने जन्म आपी गुलाब बहु अवसान पामी। पत्नीना अवसान पछी नर्मद ने थोड़ो समय निर्वेदनो अनुभव थयो। आ समय में वैराग्य उपजवाने कारणे फरी लग्न न करवू एवा विचार एने कर्या। पिता लाल शंकरे गोठवेलो विवाह एने तोड़ी नाख्यो, पण पिताए बीजी वार विवाहनी तजवीज करी ने 1856 ना मे मासमां पंड्या त्रिपुरानंदनी छोकरी डाही गौरी साथे ते फरी परण्यो। नर्मदनुं वलण रोमेंटिक हतुं। मूळ स्वभावथी ज कौतुकरागी कवि हतो। प्रकृति अने प्रीतनो ए गायक हतो। ए लखे छे, मैत्री मारे कुदरत तणी, लेणा देणी मारे घणी, कुदरत मारी छे माशूक, एथी पूरू पामू सुख, बहु घबराऊं दुनिया थकी, एकांते जई बेसू नकी, कुदरत केरा करूं विचार, विसरी जाऊं दुख ने यार। नर्मदे प्रकृति काव्यो लख्यां, प्रीति काव्यो लख्यां, संसार सुधाराना काव्यो लख्यां, राष्ट्र भावना शौर्यना अने गुजरात विषय काव्यो लख्यां। आम नर्मदे गुजराती कविता ने नियत गुणधर्मना सांकड़ा वाड़ा माथी छोड़ावी यदच्छा विहारी बनावी दी थी। अने गुजराती कविता ने सौ प्रथम आत्मलक्षी काव्यों मळ्या।
પણ નર્મદનો ખરો યશ તો એના ગદ્ય ઉપર પ્રતિષ્ઠિત થયેલો છે. આધુનિક ગુજરાતી ગદ્યનો એ જનક હતો. ગુજરાતી ભાષાની સર્વપ્રથમ આત્મકથા મારી હકીકત નર્મદે લખી. ગુજરાતી ભાષાનો સર્વપ્રથમ શબ્દાર્થકોશ નર્મકોશ નર્મદે પ્રગટ કર્યો. આ ઉપરાંત નિબંધ, ચરિત્ર, ઇતિહાસ, નાટ્ય સંવાદ અને પત્રોમાં નર્મદે ગુજરાતી ગદ્યની ક્ષિતિજો વિસ્તારી છે. પ્રેમ શૌર્યના આ અમર ગાયકે એક દિવસ આંખમાં ઝળઝળિયા લાવી કલમને ખોળે માથું મૂક્યું હતું. એ સાચા અર્થમાં કલમજીવી હતો. આર્થિક ભીંસ અને પંતુજીગીરી સામે ઝઝૂમતો નર્મદ સાચા અર્થમાં ભવરણનો જોધો અને સુધારાનો નરબંકો હતો. નર્મદ જેમ જેમ પુખ્ત થતો ગયો તેમ તેમ સુધારાનો તેનો જોસ્સો વધતો ગયો. અંધશ્રદ્ધા, અજ્ઞાન અને મનુષ્યની પામરતા સામે તેણે દાંડિયો ઉગામ્યો. નર્મદ કહે છે, રૈયતને જુલમીઓના જુલમમાંથી બચાવવાને, લુચ્ચાની ટોળી વિખેરી નાખવાને, લોકોમાંથી અજ્ઞાન, વહેમ અને અનીતિ કાઢી નાખવાને મેં દાંડિયો ઉગામ્યો છે. આ દાંડિયા દ્વારા વીર નર્મદે ભ્રષ્ટ ધર્માચાર્યોને, જુલમી અમલદારોને, ગરીબોને પાયમાલ કરી અને કુંધા ચત્તા કરી તાલેબાન થઈ બેઠેલા શેઠિયાઓને સીધા કર્યા. સામાજિક ભ્રષ્ટાચાર સામે દાંડિયો ઉગામનાર નર્મદનું કાળજું એ જમાનાની વિધવાઓની સ્થિતિ જોઈને ફફડી ઉઠતું. વિધવાને ખુદ પરણી બતાવનાર નર્મદે વિધવાનું દયાર્દ્ર ચિત્ર આ રીતે આલેખ્યું છે. અરે કોઈ વિધવાને તેની એકાંતમાં નિશાસા મુક્તિ જોવી અથવા દિલગીરીના વિચારમાં ડૂબી ગયેલી જોવી, તેને પ્રસંગે પ્રસંગે હળહળ થતી જોવી, તે બિચારી પર આવી પડેલી ગરીબાઈ અને દાનાઈની તસવીર જોવી, તે ચારમાં બેઠેલી છતે પોતાની દિલગીરીમાં જ કણકણો ખાતી જોવી, તેને નિરંતર શોકથી સુકાઈ જતી જોવી, તેને વેશ ઉતારતી વખતે ટટળતી અને આરડતી જોવી, અને આખરે માથું અફાળતી હજામ પાસે શરમાતી જતી જોવી, અને ટૂંકામાં વ્રેહેની પીડાને અને વહેમને જુલુમને સહન કરતી જોવી. એ સગળું શું માણસ જાતની કુમળી છાતી વીંધી નાખીને એકદમ દયાનો જોભો આણવાને બસ નથી? રે પથ્થર પલળે તો કુમળી છાતી કેમ ન પલળે? નર્મદના જમાનાની વિધવાઓ અને નારી વિશેની નર્મદની પરિકલ્પનાને સાકાર થતી જોયા પછી સાંપ્રત યુગના સંદર્ભમાં એ જમાનાની લોકમનોદશા નર્મદના શબ્દોમાં કાંઈક આવી હતી. પણ એ દાડા ક્યાં ગયા? એકવાર આપણો વિચાર એકદમ જાતિભેદ તોડી નાખવાનો હતો ને તેને માટે તૈયારી પર આવી રહ્યા હતા. એકવાર આપણે પુનર્વિવાહનો ચાલ ચલાવવાને આતુર થઈને તે અર્થે ઉદ્યોગ કરતા હતા. એકવાર આપણે નવું મંદિર કાઢવાની તૈયારી કરતા હતા.
एक बार आपने सर्वोपयोगी विषयों पर सुंदर भाषणों करता हता ने वर्तमान पत्रों में लगता हता। एक बार आपने खोटे मार्गे पैसों मेळववाने आहा केवा धिक्कारता हता। एक बार आपने परस्पर ने मळता ने लोकोपयोगी विचारो करता। एक बार आपने आपणू जोर वधारी वहम जबन्ना ऊपर मोटो धसारो करवानी घंटे रहता हता। पण ते दाड़ा क्या गया? आजकाल तो आपने पैसा नेज परमेश्वर जानी पूजा करिए छे। आजकाल आपने कहिए छे के भाइयो जेम बने तेम पैसा पैदा करो पछी न चिंते मनमान्यो सुधारो करीशु। आजकाल आपने कोई कोई ने मारता नहीं। आजकाल आपना मां कोई ने कोई नी दाज नहीं। आजकाल आपने कोई कोई ना मित्र नहीं। आजकाल आपना मां विवेक नहीं। आजकाल आपना मां शौर्य उद्योग ने खंत नहीं। કામા આજકાલ આપણે માણસ નથી। સુથારનું ચિત્ત બાવળીએ ને ઊંટને મોઢે ઝાંખરા તેમ આપણા ચિત્ત પૈસા તરફ ને આપણા મોઢા પર પણ મૂક્યાની શરમ છે। આમ લડતા લડતા નર્મદના સંઘર્ષમય જીવનના થકવી નાખનારા 53 વર્ષમાં નર્મદ તૂટી ગયો પણ ક્યાંય ઝૂકી પડ્યો નહીં। ડગલું માંડ્યા પછી એ ક્યારેય પાછો હટ્યો નહીં। યૌવન અને સાહસની પ્રેમ અને શૌર્યની આ મૂર્તિ અકાળે વૃદ્ધ થઈ હતી પણ એની આગ ઝરતી સચ્ચાઈને ઘડ પણ ક્યારેય ન સ્પર્શી શકી। કુમારી રાખવાની ટેક છોડતા નર્મદની કેળ ભાંગી ગઈ હતી પણ એણે ગુજરાતની કરોડ રજ્જુ ટટ્ટાર કરી। જિંદગીની આથમતી સંધ્યાએ આ કવિને જીવન નિર્વાહ માટે ગોકુળદાસ તેજપાલના ધર્મ ખાતામાં કારકુન બનવું પડ્યું હતું। ખેર, વીર કવિ નર્મદના સાહિત્ય અને સુધારાએ આલોક સુધાર્યો અને તેના ધર્મ વિચારે પરલોક પણ સુધાર્યો। નર્મદ આખરે જુદાઈ જ। 26 ફેબ્રુઆરી 1886 ના દિવસે પ્રકૃતિ અને પ્રણયમાં આનંદ શોધનારા વીર નર્મદનો ક્ષરદેહ પંચમહાભૂતમાં મળી ગયો પણ એના અક્ષરદેહને પવન સૂકવી શક્યો નથી, અગ્નિ બાળી શક્યો નથી। કવિએ આદરેલા દૂષણો સામેના જંગની બ્યુગલો હજીએ ફૂંકાય છે, હજીએ સમરાંગણ ધમધમે છે નર્મદના જોશ સાથી, હજીએ યાહોમના નારાઓથી આકાશની છાતી ફાટી જાય છે, હજીએ સુરતના હવાડીએ ચકલેતી દૂષણો સામેના જંગનું એલાન કરતો નર્મદ કહે છે, સૌ ચલો જીતવા જંગ બ્યુગલો વાગે, યાહોમ કરીને બળો ફતેહ છે આગે, કેટલા કર્મો વિશે ઢીલ નવ ચાલે, શંકા ભય તો બહુ રોજ હામને ખાળે, હજી સમય નથી આવ્યો કઈ દિન ગાળે,
जन बानू करे नव सरे अर्थ को काले जंप लाववा थी सिद्धि जोई बड़ लागे या होम करी ने पड़ो फतेह छे आगे या होम करी ने पड़ो फतेह छे आगे चलो जी